અને હવે આપણે વાત કરવી છે શાળાઓની નફાખોરી પર બ્રેક લાગે કે છૂટ તેના વિશે। स्कूल फी मुद्दे गुजरात हाईकोर्ट नो महत्वनो चुकादो सामे आव्यो छे। सुविधा बाबते वधारे फी मुद्दे हाईकोर्टे चुकादो आप्यो छे। स्कूलो सुविधा बाबते फी वसूली शके छे तेवो निर्णय करवामां आव्यो छे, तेवो कहेवामां आव्यो छे हाईकोर्ट द्वारा। हाईकोर्टे स्कूल ने वधारानी फी बाबते स्कूल तरफी चुकादो आप्यो छे। शिक्षण फी बाबते हाईकोर्टे खानगी शाळाने टपारी छे, त्यारे शाळाओ नफाखोरी करवा माटे नथी। शाळाओ शिक्षणने बदले नफाखोरी न करी शके। शाळा प्रवेश फी, सत्र फी और ट्यूशन फी वसूली शके छे तेम हाईकोर्ट द्वारा आज चुकादो आपवामां आव्यो। तो चर्चा में अपनी साथ जोड़ाई गया है नरेश शाह के जो वाली मंडल प्रमुख है और दीपकभाई राजगुरु के जो सेल्फ फाइनेंस स्कूल एसोसिएशन प्रवक्ता है। आप बन्ने बीटीवी न्यूज में स्वागत है। सौथी पहला नरेश भाई आपनी पास आवा मांगीश, हाईकोर्टे आज जो चुकादो आप्यो छे तेना विशे आपनु शुं कहेवुं छे? चीरल कामदार हाईकोर्ट नो चुकादो आज जे आव्यो छे एनी कॉपी हजु सुधी वाली मंडल पास आवी नथी। पण काले अमारी पासे कॉपी आव्या पछी एनो अभ्यास करीशुं। पण आपना कहेवा मुजब नामदार गुजरात हाईकोर्टे जो फैसलो आप्यो हशे अथवा तो कोई जजमेंट आप्यो हशे तो ए जजमेंटमां कदाच नामदार हाईकोर्टे ए रीते कीधुं हशे के शाळाओ अलग अलग होय छे ने अलग अलग सुविधा दरेक शाळाओ आपती होय छे तो एना मुजब फी अलग अलग होय छे। पण एफआरसी नी अंदर तमामे तमाम शाळाओने आवुं पड़े कारण के एफआरसी ए गुजरात सरकारनो कायदो बनेलो छे अने आ कायदाने तमामे तमाम खानगी संचालकोए हाईकोर्ट में जीने चैलेंज कर्यो तो आ कायदा ने रद्द करवानो तो गुजरात हाईकोर्टे ए रद्द कर्यो नतो अने ए तरफेण एम करी थी के आ सरकार जे कायदो लाव्यो छे बराबर छे। त्यार बाद तमाम खानगी संचालको आ कायदा ने रद्द करवा माटे नामदार सुप्रीम कोर्ट में गया था। तेनी पाछळ पाछळ ऑल गुजरात वाली मंडळ हूँ पोते पण अत्यारे सुप्रीम कोर्ट में गयेलो छुं। मारुं वाली मंडळ पण सुप्रीम कोर्ट में अत्यारे केस चालू रह्यो छे अने एफआरसी मुजब ज नामदार सुप्रीम कोर्टे एक जजमेंट आपेलू हतुं 2018 मां के एफआरसी जे रीते फी जाहेर करे एनाथी वधारे कोईपण शाळाए लेवी नहीं। हवे आजे नामदार हाईकोर्टे गुजरात हाईकोर्टे जे रीते टाक्यू छे ए फक्त ने मारा मुजब नामदार हाईकोर्टे एम कीधुं हशे एनुं अर्थघटन करवानी जरूर नथी के शाळाओ पोतानी जे फी छे ए फी एफआरसी मां जे मंजूर थयेली होय ए फी लेवी प्लस जे पण बाळकोने अधर सुविधा धारो के स्कूलो आपती होय अने बाळकने मंजूर होय तो अधर सुविधानो जे चार्ज होय ए चार्ज बाळकोए भरवो अने अलग अलग शाळाओनी अलग अलग सुविधा धारो के दर्दी शाळाओनी सुविधा अलग अलग होय छे तो ए पोताना खर्चा प्रमाणे जे फी मुकती होय छे। हमणा मीडिया में एक एवो जजमेंट फरतू थयुं हतुं के भाई बधी शाळाओनी फी एक सरखी रहेशे एटले ए बी एक अर्धघटन हतुं ने कदाच नामदार हाईकोर्टे एने टाँकीने कदाच आ रीते कीधुं होय के भाई दरेक शाळाओ पोतानुं डेवलपमेंट छे पोतानुं इन्फ्रास्ट्रक्चर छे ए अलग अलग होय छे अने फी भी अलग अलग मुकता होय छे पोताना सुविधाओ प्रमाणे तो ए सुविधा प्रमाणे बाळकने फी आपवी हुं मानुं छुं आ रीतेनुं अर्थघटन आ रीतेनुं जे नामदार हाईकोर्टे कीधुं हशे अने सत्र फी वात चोखो कीधुं छे के भाई ट्यूशन फी प्रवेश फी सत्र फी तो आ तो वर्षोथी लेवामां आवे छे एमां कोई नवी वात नथी। एटले क्यांय पण एनुं अर्थघटन जो शाळा संचालको करता होय के भाई अमे मन फावे फी लईशू एफआरसी वधारे फी लईशू अथवा तो अमे एक्टिविटी जे शाळामां कराई नथी तेम छतां पण वधारे लईशू तो 100% हुं हजु भी तमारी सामे वीटीवी मार्फते कहूं छुं के अमे आ चुकादाने चेलेंज करीशू अने फरीथी नामदार हाईकोर्टमां अमारुं ऑल गुजरात वाली मंडळ जशे। बिल्कुल दीपकभाई आपने पूछवा मांगीश, आजे जे हाईकोर्टे कह्युं छे तेना विशे आपनुं शुं कहेवुं छे अने साथे ज नरेशभाई जे रीते वात करी एना विशे आप शुं कहेशो? जी नमस्कार जी वीटीवी ना दर्शक मित्रों, सौथी पहला तो इरलबेन आजे सीबीएसई नु धोरण 10 अने 12 नु परिणाम जाहिर थयु छे अने अजमेर रीजन अने एमाय खास करीने गुजरात नु परिणाम समग्र देश मा आपणे खूब गौरव ली शकीए तेवुं परिणाम खानगी शाळाओए सीबीएसई तमाम खानगी शाळाओ छे मात्र केन्द्रीय विद्यालयो अने जवाहर नवोदय विद्यालय सिवायनी जे स्कूलो चाली छे बधी खानगी छे। आपणा अजमेर रीजन नु 98.something रिजल्ट आव्युं छे ये आपणा गुजरात माटे पण गौरवनी बाबत छे। सौ विद्यार्थीओने
જેમણે કામ કરાવ્યું છે, મહેનત કરી છે, કોરોના કાળમાં બે વર્ષથી પરિણામ માટે ખૂબ ચિંતા હતી તે પરિણામ આજે આવ્યું છે, તેવા શિક્ષકોને, આચાર્યોને, સંચાલકો અને વાલી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને હવે આપે આજે જે મુદ્દાની ચર્ચા કરી છે તે બાબતે, જેમ અમારા મોરબી મિત્ર નરેશભાઈએ કહ્યું કે ચુકાદો હજી અમારા હાથમાં આવ્યો નથી, એટલે એના ઉપર કોઈ ટિપ્પણી કરવી અત્યારે થોડુંક વધારે પડતું લાગશે કે એના ઉપર શું ચુકાદો આવ્યો છે તે જોઈએ. પણ એની હાઇલાઇટ્સ, એ જે અમારી પાસે આવી છે, હાઇલાઇટ્સમાં બહુ સ્પષ્ટ દીધેલું છે કે ગુણવત્તાસભર શિક્ષણ આપતા હોય અથવા તો વધારાની સુવિધાઓ આપતા હોય અને વાલીઓ એમાં સંમત હોય તો તેવી શાળાઓ સુવિધા અનુસાર, જેમ નરેશભાઈ કીધું તેમ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, એમાં વિશેષ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને વાલીઓ તે બાબતે જો જાગૃત હોય અને સંમત હોય તો તેવી શાળાઓ પોતાની ફી વસૂલી શકશે. ખાસ પ્રશ્ન જે એફઆરસી નો હતો કે ફી રેગ્યુલેટરી કમિટીનું જયારે નિર્માણ થયું ત્યારે તેમાં 15,000, 25,000 અને 27,000 અને 30,000 આવી રીતે ફીનું માળખું નક્કી થયું હતું 2017માં. તો એ માળખાને અનુરૂપ ફી લેવાની રહેશે, પરંતુ જેની ફી પહેલેથી જ વધારે છે તેવી શાળાઓ જો એ ફી પોતાના હિસાબના પ્રમાણમાં વધારે લેતી હોય તો તેના માટે ફી રેગ્યુલેટરી કમિટીએ તેમના ચોપડા તપાસી ઓડિટેડ રિપોર્ટ ચેક કરીને જ્યાં એવું લાગતું હતું કે નફાખોરી હોય અથવા તો વધારે પ્રમાણમાં હોય તો તેને ડિટરમાઇન કરીને પણ એવા 5%થી લઈને 50, 55, 60% સુધી ફી ડિટરમાઇન કરેલી છે. અને એકવારના ઓર્ડર ફાઇનલ ઓર્ડર થયા પછી હવે બીજી વારના ઓર્ડર ફાઇનલ થવા જઈ રહ્યા છે ત્યારે જે ફી અત્યારે ફિક્સ થઈ ગઈ છે, જે રેગ્યુલેટ થઈ ગઈ છે, તેની ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટનો જે ચુકાદો આજે આવ્યો છે તેની હાઇલાઇટમાં એક બહુ મહત્વની બાબત છે કે ફી રેગ્યુલેટરી કમિટી કઈ કઈ બાબત તો ચકાસી શકશે અને ચકાસ્યા વિના કોઈ બાબતને નકારી નહીં શકે. શાળાઓ જો યોગ્ય ખર્ચ કરતી હોય અને એના પ્રમાણ રજૂ કરતી હોય તો એવી ફી એ લઈ શકવાને હકદાર છે. ફુગાવાના પ્રમાણમાં, બેન એક મિનિટ, જે મહત્વની બાબત છે કે ફી રેગ્યુલેટરી કમિટીએ જે ફુગાવાનો દર હોય, એટલે કે મોંઘવારી જે વધતી હોય, દર વાર્ષિક મોંઘવારી થતી હોય, એ મોંઘવારીના પ્રમાણમાં જે તે શાળાની માંગણીને ચકાસીને ફી વધારો આપી શકશે. 4 ઝોનમાં વિસંગતતાઓ હતી, કોઈક ઝોનમાં 5% વધારો, કોઈમાં 10% વધારો, કોઈમાં 7% વધારો, અલગ અલગ રીતે થતો હતો. એને પણ નામદાર હાઈકોર્ટે સ્પષ્ટ કરી દીધું છે કે મોંઘવારીના પ્રમાણમાં ફી વધારો મૂકી શકાય અને તેને એફઆરસી મંજૂર કરી શકશે. ખાસ બાબત જે છે બેન, ગિરલબેન, એ છે ગુણવત્તાસભર શિક્ષણને આજે નામદાર હાઈકોર્ટે મોહર મારી છે કે જે સારી ક્વોલિટીનું એજ્યુકેશન આપે છે, જેની સુવિધાઓ સારી છે, હાઇજેનિક છે, તમામ સુવિધાઓ ધરાવતી શાળાઓ જે છે, એવી શાળાઓ જે ફી વસૂલતી હશે તે સપ્રમાણ હોય, તેમાં બહુ સ્પષ્ટ ઉલ્લેખ છે કે નફાખોરી તો પણ નહીં કરી શકે, એવો આજના જે હાઇલાઇટ્સ આવી છે તેમાં સ્પષ્ટ લખેલું છે. એટલે આમાં કોઈ વાલીઓએ ગભરાવાની જરૂર નથી. છતાંય પણ હજી આ ચુકાદો વિસ્તૃત રૂપે આપણે જોઈશું અને તેમાં કઈ કઈ બાબતો આવરી લેવાની છે અને આવરી લેવામાં આવી છે તે ખાસ મહત્વની બાબત છે કે કોઈ શાળાએ બેંક લોન લીધી હોય તો એને આ ચુકાદામાં બેંક લોનનું વ્યાજ ફી પેટે ખાનગી શાળાઓ લઈ શકશે અને ફી રેગ્યુલેટરી કમિટી તેને મંજૂર રાખી શકશે. તેમજ ભાડાની બાબતોમાં પણ વિસંગતતા હતી કે કેટલું ભાડું હોવું જોઈએ શાળાનું, ચોરસ ફૂટના પ્રમાણમાં, મેદાનના પ્રમાણમાં, સુવિધાના પ્રમાણમાં, જંત્રી પ્રમાણે, એરિયા પ્રમાણે, નગર મહાનગર કે ગ્રામ્ય વિસ્તાર પ્રમાણે ભાડા કેવી રીતે નક્કી કરવા, તો એની પણ આજે સ્પષ્ટતા થઈ ગઈ છે કે જે ભાડું મકાન માલિક અને ભાડુઆત વચ્ચે નક્કી થયું હોય તે ભાડું ફી રેગ્યુલેટરી કમિટી નકારી શકશે નહીં, એને મંજૂર રાખવા માટે હકદાર રહેશે. એટલે એનો પણ સ્પષ્ટતા અને ઉલ્લેખ થયો છે. જે 8-10 બાબતો છે તેમાં બહુ સ્પષ્ટ રીતે એફઆરસી ને નિર્દેશ કરીને આ બધી બાબતો જણાવવામાં આવી છે. અને ખાસ કરીને જે શાળાઓને ફી બાબતે મુશ્કેલી થતી હતી છેલ્લા 4-5 વર્ષથી, જ્યારથી એફઆરસી આવ્યું ત્યારથી, કે કઈ ફી વસૂલવી, કઈ ફી ના વસૂલવી, ઓપ્શનલ એક્ટિવિટીઝ રાખવામાં ઘણા બધા બાળકો સાથે અન્યાય થતો હતો, તો એવી ફી વસૂલાશે કે નહીં વસૂલાય, ઘણી ઝોનની અંદર પ્રવેશ ફી લેવાની મનાઈ થઈ ગયેલી, ઘણી ઝોનમાં સત્ર ફી લેવાની મનાઈ કરવામાં આવેલી, તો આ બધી બાબતોનો આજે ખુલાસો થઈ ગયો છે કે પ્રવેશ ફી 2 સત્ર હોય શાળાના તો 2 સત્ર ફી અને કરિક્યુલમ ફી અને તેમજ ટ્યુશન ફી, આવો સ્પષ્ટ ઉલ્લેખ આજના ચુકાદામાં આવ્યો છે, જેની બાબતો હું તમારી સમક્ષ મૂકી રહ્યો છું. આ પ્રકારે સુવિધા પ્રમાણે ફી લઈ શકશે. એટલે આમાં જેમ નરેશભાઈએ કીધું તેમ કે ભાઈ પ્રવેશ ફી, સત્ર ફી, ટ્યુશન ફી અને પ્રવૃત્તિ ફી, આ તો વર્ષોથી લેવાતી આવી છે, આમાં કોઈ નવી બાબત નથી. પણ એફઆરસી ને જે અસમંજસ હતી, સંચાલકો, વાલીઓ અને એફઆરસી વચ્ચે જે ઘર્ષણ ઉભા થતા હતા તે ઘર્ષણને મટાડવા માટે અથવા તો નાબૂદ કરવા માટે થઈને હવે એનો ઉલ્લેખ થઈ ગયો છે
એટલે હવે કોઈ પણ ગેરસમજો કોઈ પણ વ્યક્તિ વિશે વાલી વિશે કે સંચાલકો વિશે કે એફઆરસી વિશે ગેરસમજો ન ઉભી થાય તે માટે હું નામદાર હાઈકોર્ટના ચુકાદાને સ્વીકારું છું અને અભિનંદન આપું છું કે સ્પષ્ટતા થઈ ગઈ છે. છતાંય પણ આપને કહું છું કે નફાખોરી નહીં કરી શકે એવો પહેલો ઉલ્લેખ છે. બિલકુલ નરેશભાઈ, આપની પાસે આવવા માંગીશ. આ નિર્ણયથી શું વાલીઓ ઉપર બોજ નહીં પડે? કારણ કે કોરોના કાળ ગયો, જેના કારણે અનેક એવા લોકો છે, અનેક એવા વાલીઓ છે જેમની નોકરી ગઈ હતી, ધંધા ગયા હતા, ઘણી બધી ખોટ ખાવી પડી છે. એવા સમયમાં મોંઘવારી પણ વધી જ છે અને બીજી તરફ હાઈકોર્ટનો આ નિર્ણય. હેલો. જી નરેશભાઈ. નામદાર હાઈકોર્ટે આજે જે રીતે ઓર્ડર આપ્યો છે, હા, નામદાર હાઈકોર્ટે આજે જે રીતે ઓર્ડર આપ્યો છે, હજુ હાથમાં કોપી આવવાની બાકી છે. પણ અત્યારે હું જે રીતે કહી રહ્યો છું કે જેમ દીપકભાઈએ કીધું, તો મને એવું લાગે છે કે નામદાર હાઈકોર્ટનો કહેવાનો અર્થ એ જ છે કે બધી શાળાઓની જો કરિક્યુલમ અભ્યાસ તો ગવર્મેન્ટનો છે, ધારો કે સીબીએસઈ હોય કે ગુજરાત બોર્ડ હોય, એ અભ્યાસક્રમ શાળાએ પોતાએ તો ભણાવવાનો છે, એની ગવર્મેન્ટનો જે અભ્યાસક્રમ છે અને એ બધી શાળાઓને એ ભણાવવાનો હોય છે. પ્રાઇવેટ પ્રકાશનોની જે પુસ્તકો ભણાવવામાં આવે છે તો એની ઉપર આખી વાત હજુ બી અટકેલી છે, કારણ કે અત્યારે 80% પ્રાઇવેટ પ્રકાશનોની પુસ્તકો ભણાઈને આ ફી લેવામાં આવતી હોય છે અને એને ધ્યાનમાં રાખીને જ ફી લેવાના હોય. પરંતુ જો સરકારી કરિક્યુલમ હોય કે સરકારી કોર્સ હોય, તો સીબીએસઈ હોય કે ગુજરાત બોર્ડ હોય, તો એ તો બધી સ્કૂલોમાં સરખો જ ભણાવવાનો હોય છે. વાત ક્યાં છે કે તમામે તમામ શાળાઓની તમે એની બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ, સગવડતા જુઓ, બધી શાળાઓનું અલગ અલગ છે અને બધી શાળા એ રીતે અલગ અલગ ફી પોતાની મુકતી હોય છે અને વાલીઓને એ ચૂકવવાની હોય છે. એટલે હું એ વાતે સંમત છું. નામદાર હાઈકોર્ટનું કદાચ કહેવાનું મને લાગે છે ત્યાં સુધી કે જે શાળાઓ તમને સુવિધા આપતી હોય, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, સારી વસ્તુ હોય, તો એ રીતે તમારે ફી ત્યાં આગળ ચૂકવવાની હોય છે. પણ મને નથી લાગતું કે નામદાર હાઈકોર્ટે એમ કીધું હોય કે ભાઈ એફઆરસીમાં તમે ફી મૂકો અને એ એફઆરસીથી વધારે તમે ફી લઈ શકો, તમારી શાળામાં વધારે સારું હોય કે તો વધારે તમે ખોટા બિલો રજૂ કર્યા હોય, તો એ વાતને હું લગભગ માનું છું ત્યાં સુધી હાઈકોર્ટે આ રીતે નહીં કીધું હોય. બીજું, બધી વસ્તુ તો સેમ જ છે, સત્ર ફી હોય, ટ્યુશન ફી હોય, એ તો કોમન જ છે. હવે વાત ક્યાં આવે છે કે નફાખોરીની. ચોખ્ખું નામદાર હાઈકોર્ટે કીધું છે કે તમારા ઓડિટમાં નહીં નફો નહીં નુકસાનથી, કારણ કે આ ટ્રસ્ટ ઉપર શાળાઓ બનેલી છે, ટ્રસ્ટ વગર તો શાળા ખુલતી નથી, એટલા માટે કે જે બી ટ્રસ્ટીઓ હોય એનો પગાર લેવાતો નથી અને એ રીતે પોતાના ખર્ચા મૂકી અને જેટલું તમારે જરૂર હોય એટલા જ ભાગાકારે તમે કરીને બાળક સાથે ફી તમે લો. નામદાર હાઈકોર્ટમાં આ પણ હાઈકોર્ટ પૂરેપૂરું અર્થઘટન એટલે પોતાના જજમેન્ટમાં આવું પદ્ધતિસર ના લખે, પણ એક બે લીટીમાં જે લખતા એનું સારાંશ આ રીતેનો જ હોય છે એવું હું માનું છું વર્ષોથી. અને બીજું કે મારે એક અત્યારે કહેવું છે કે શાળા સંચાલકો આવા જે મસમોટી ફી લે છે, લગભગ બધી શાળાઓની 15,000, 25,000 ને 30,000 રૂપિયા ફી વધારે નથી હોતી, પણ અમુક જે શાળાઓ છે કે જે હજુ બી એફઆરસી થી વધારે ફી લેતી હોય છે, એફઆરસીમાં ધારો કે નીચે એમને ફી મૂકી હોય અને એમને મંજૂર ના હોય તે રિવિઝન કરીને ઉપર જતા હોય છે અને રિવિઝનમાં બી ફાઇલ પડી હોય તેમ છતાં બી એ પોતે ફી પહેલેથી એડવાન્સમાં ચેકો લઈ લેતા હોય છે અને એનું જજમેન્ટ આવતું નથી હોતું, તો આ બધું હાઈકોર્ટના ધ્યાનમાં હજુ આવ્યું નથી. એટલે આપણે પણ શાળા સંચાલકોને કહેવું જોઈએ કે ભાઈ તમારે એફઆરસી જજમેન્ટ આવે પછી જ તમે વધારે ફી લો. અત્યારે જે નીચલી એફઆરસી એ ધારો કે 4,500 તમારી ફી મંજૂર કરી હોય અને એનું તમે જજમેન્ટનું કાગળ તમે હજુ સુધી જો 8-4 વર્ષ થયા પણ હજુ સુધી એફઆરસીનું જજમેન્ટ ધારો કે ફીનું આવ્યું કે ભાઈ તમારી 21-22 ની ફી આટલી લેવાની છે, તો એનું એફઆરસી નું આ દિન સુધી કોઈ પણ બાળકને એનો કાગળ મળ્યો નથી. એફઆરસી હાલ બ્રેક લેવાનો છે, એ મોટી ઉણપ છે. બાળકને વાલીઓને કેવી રીતે ખબર પડે કે કયા વર્ષ? નરેશભાઈ અને દીપકભાઈ આપ બંને અમારી સાથે જોડાયેલા રહેજો ચર્ચામાં, પરંતુ રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. તો સ્કૂલ ફી મુદ્દે ગુજરાત હાઈકોર્ટે મહત્વનો જે ચુકાદો આપ્યો છે કે સુવિધા બાબતે ફી મુદ્દે હાઈકોર્ટે આ ચુકાદો આપ્યો છે, સ્કૂલો સુવિધા બાબતે ફી વસૂલી શકે છે તેવું જણાવ્યું છે અને તેના માટે ચર્ચામાં જોડાયેલા છે આપણી સાથે દીપકભાઈ રાજગુરુ અને નરેશભાઈ શાહ. નરેશભાઈ, આપ કહેતા હતા એફઆરસીના જજમેન્ટ વિશે. જી, મારે એક જ વસ્તુ કહેવી છે કે આ છેલ્લા 4-1 વર્ષથી જ્યારથી એફઆરસી આવી ત્યારથી લઈને અત્યાર સુધી શાળા સંચાલકો સાથે, સરકાર સાથે અને વાલી મંડળ સાથે સંઘર્ષ ચાલતો આવ્યો છે.
હવે એની ઉણપ રાજ્ય સરકારે ખરેખર તો શાળા સંચાલકોની એક મીટિંગ વાલી મંડળની સરકારની ગત શિક્ષણ મંત્રી જે ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા આજે હતા એમને બી અમે રજૂઆત કરી હતી કે એક વખત ઓલ ગુજરાત વાલી મંડળ અને બીજા વાલી મંડળો તથા શાળા સંચાલકો સાથે એક મીટિંગ તમે યોજો સરકાર અને ક્યાં ઉણપ છે ક્યાં તકલીફ છે કયા શાળા સંચાલકની તકલીફ છે કઈ વાલી મંડળોની તકલીફ છે તો એની થોડી દુવિધા છે એ દૂર થાય પણ આ દિન સુધી રાજ્ય સરકારને મને લાગતું નથી કે શાળા સંચાલકો જોડે વાલીઓને બેસાડવાની એમને કઈ ઈચ્છા હોય અને હું તમારા માધ્યમથી શાળા સંચાલકોને કહું છું કે વાલી મંડળો સાથે આપ બેસી અને આ તો કાયમનો એક નાતો છે વાલીઓનો અને શાળાઓનો હવે આ આપણી જે એકબીજાની ઉણપ છે એ ઉણપ ચોક્કસ દૂર કરવી જ પડશે અને ક્યાંક ને ક્યાંક આપણે કોર્ટોમાં ગયા વગર શાંતિથી બેસીને વાલીઓ સાથે એક નિષ્ફળ નિર્ણય આવે અને શાળાઓ કેવી સુવિધા આપે છે એ પ્રમાણે વાલીઓને સમજાવીને જો આ શિક્ષણ આ ચાલુ જ રહેવાનું છે અને શિક્ષણ બગડે નહીં એવું વાલી મંડળ બી ઈચ્છે છે અને સારું શિક્ષણ બને આપણું ગુજરાતનું નામ થાય શાળાઓ સારું ભણાવે છે આજે સીબીએસઈ ભલે સેન્ટ્રલની ગવર્મેન્ટની હતી પણ ગુજરાતનું બી બાળકો ભણ્યા એનું પરિણામ સારું આવ્યું ગુજરાત બોર્ડનું પરિણામ સારું આવ્યું તો એ જ શાળાઓએ ભણાવવાનું છે બાળકને અને આપણું ગુજરાતમાં આગળ વેગવંતું કરવાનું છે એટલે આ કાયમની જે આપણી તૂટીઓ છે એ તૂટીઓ શાળા સંચાલકો વાલીઓ સાથે બેસીને આ દૂર કરવી જોઈએ તદઉપરાંત શાળા સંચાલકોએ આને ધંધો નહીં બનાવીને ટ્રસ્ટ છે તો આપને જેટલી જરૂરિયાત છે જેટલી ટ્રસ્ટને જરૂરિયાત છે જેટલો ખર્ચો છે એ પ્રમાણે જ એફઆરસીમાં તમે ખર્ચો મૂકો હા જે કોમર્શિયલ શાળાઓ છે એ શાળાઓએ બી ખરેખર વિચારવા જેવું છે ને આમના એસોસિએશને બી વિચારવા જેવું છે કે કોમર્શિયલ શાળાઓએ જે બહુ મોટા ખર્ચાઓ મૂકી અને બાળકોની ફીઓ જે વધારી દીધી છે કમર તોડ ફીઓ વધારી દીધી છે એવી શાળાઓ ઉપર ખરેખર અંકુશ લાવવો જોઈએ એવું મારું અંગતપણે આ માનવું છે અને રાજ્યના શિક્ષણ મંત્રી ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જે ભૂતપૂર્વ હતા એમણે 2020-21માં ફી માફીની જાહેરાત એમના કેબિનેટમાં આવીને એમણે કરી હતી અને માન્યા નહીં સરકારે માન્યું નથી તો અમે ઓલ ગુજરાત વાલી મંડળ હાઈકોર્ટમાં ગયા છીએ અને અમારી એ ફી માફીની અમે એક અરજી કરેલી છે હાઈકોર્ટમાં એટલે 21-22ની ફી માફીની અરજી અમારી પેન્ડિંગ છે શાળા સંચાલકોને મારે નમ્ર વિનંતી છે કે ભાઈ 7 મહિના શાળાઓ બંધ હતી અને 3 કે 4 મહિના શાળાઓ ખુલી છે તો આપ બી હાઈકોર્ટમાં જે અમારી પીઆઈએલ છે મદદ કરી અને અત્યારે જે મોંઘવારી અત્યંત મોંઘવારીમાં શાળાના ફી માફી બાળકોને મળે એવી શાળાએ બી વાલીઓ જોડે થોડી મદદ માટે આવવું જોઈએ આગળ એવું મારું એક અંગત માનવું છે અને આ જે કાયમની ત્રુટિઓ છે એ શાળા સંચાલકોએ વાલી મંડળ સાથે બેસીને અમારા જે વાલી મંડળ સાથે બેસીને ખરેખર આ ત્રુટિઓ દૂર કરીને શાળાનું શિક્ષણ બાળકોનું શિક્ષણ કેમ સુધરે કઈ કઈ જરૂરિયાતો વધારે છે કેવી રીતે શિક્ષણ વધારવું એ રીતેની એક આગળ પ્રયાસ કરવો જોઈએ વિવાદથી વણસી જાય છે વસ્તુ વકરી જાય છે અને પછી વૈમનસ્ય વધે છે ત્યારે નરેશભાઈ ની વાત સાથે હું 100% સંમત છું કે આપણે કોર્ટોના સહારે જઈએ કોર્ટોમાં લડીએ અને કોર્ટ ચુકાદો આપે ત્યારે ક્યારે નિર્ણય આવે ને શું થાય ત્યાં સુધીમાં ઘણી બધી બાબતો આપણે વિસ્મૃત થઈ જતી હોય છે એવા સંજોગોમાં ભાઈ શ્રી નરેશભાઈ આપને આજે હું ખરેખર અભિનંદન આપું છું કે આપે જે વાત કરી છે કે સંવાદ એક જ રસ્તો છે બીજું હું આપને જણાવું હિરલબેન કે જે તે શાળાના પણ વાલી મંડળો જે તે શાળાઓમાં પણ સીધા વાલી સંપર્કમાં સંચાલક સાથે હોય છે અને જે શાળાઓમાં જે બાળકો પોતાના વાલીઓ ઈચ્છે તેવી શાળાઓમાં ભણાવે છે ત્યાં ક્યારેય વિસંગતતા ઉભી થાય વિવાદ ઉભો થાય વિખવાદ ઉભો થાય ફી બાબતનો હોય કે અન્ય બાબતોમાં પણ હોય તો ત્યાંને ત્યાં એનો સંવાદ થવો જોઈએ કેસ ટુ કેસ એનો નિકાલ થવો જોઈએ શાળા કક્ષાએ એનો નિકાલ થવો જોઈએ કારણ કે હમણાં નરેશભાઈ કીધું કે બધી શાળાઓ એક સરખી નથી બધી શાળાઓ એક સરખી ફી લેતી નથી બધી શાળાઓની સુવિધા એક સરખી નથી અને હોય પણ નહીં શકે આપણે જેમ સ્વતંત્ર રાષ્ટ્રના આટલા બધા રાજ્યોમાં રહીએ છીએ તો ગુજરાતની જે માળખાકીય સુવિધાઓ છે અહીંયા જે સિવિલાઇઝેશન છે અહીંયા જે રોડ રસ્તાઓ છે નાગરિકોની જે સિક્સેન્સ છે એ આપણે બીજા રાજ્યો પાસે ઉમેદ રાખીએ અથવા તો આપણા કરતા બહેતર હોઈ શકે અથવા આપણા કરતા નબળા હોઈ શકે એમ જ તમામ ખાનગી શાળાઓની અલગ અલગ પ્રકારની વ્યવસ્થા સુવિધાઓ સંચાલન પરિણામો અભ્યાસક્રમો બધું જ જુદું જુદું હોય તો ઓલ ગુજરાત વાલી મંડળ છે તે મહામંડળ સાથે ચર્ચા કરે ખાનગી લેવલે જિલ્લા કક્ષાના મંડળો છે તે જિલ્લા કક્ષાના મંડળો સાથે ચર્ચા કરે અને જે તે શાળાઓમાં જે પ્રોબ્લેમ થયા હોય તે વાલી મંડળો જે તે શાળાના સંચાલકો સાથે સંવાદ કરે તો આ બધી બાબતોનો નિકાલ આવે એકચ્યુઅલી આજે જે નિર્ણય આવ્યો છે મેં તમને આગળ પણ કીધું
અને નરેશભાઈને પણ જણાવું છું કે જે ચાર ઝોનની ફી રેગ્યુલેટરી કમિટીમાં વિસંગતતાઓ જણાવી હતી કે એ કોમન રીતે કામ થતું નહોતું, અથવા તો રાજકોટમાં જે પરિણામો આવે છે, જે રિઝલ્ટ આપે છે, એવું રિઝલ્ટ અહીંયા સુરતમાં નહોતું આવતું કે અમદાવાદમાં નહોતું આવતું, વડોદરામાં પણ ફરિયાદો થતી, તો એને આજે ફાઇનલી એક સરસ મજાનો નિર્ણય ફી રેગ્યુલેટરી કમિટીના સદસ્યોને મળી ગયો છે કે એમણે કઈ બાબતો ચકાસવાની, કઈ બાબતો નકારવાની, કઈ બાબતો સ્વીકારવાની, આ બધી બાબતોનો આજે સ્પષ્ટ ઉલ્લેખ નામદાર હાઈકોર્ટે કર્યો છે. હિરલબેન, તો હું તો એમ કહું છું કે વાલી મંડળ માટે, શાળા સંચાલકો માટે અને ગુજરાતના ગુણવત્તા સભર શિક્ષણ માટે એક સારા સમાચાર છે. ગુજરાત આપણું બધી બાબતોમાં અગ્રસર હોય તો શિક્ષણની બાબતોમાં ક્યાંય થોડી ઘણી ઉણપો રહી જતી હોય, તો તેને આજે એક વેગ મળ્યો છે, એક ઉત્સાહ મળ્યો છે, ઉત્સર્જન મળ્યું છે કે શાળાઓના સુવિધાઓના પ્રમાણમાં એ ફી નક્કી કરે, એ પણ નક્કી શાળા કરે, પણ નક્કી તો ફાઇનલી એફઆરસી જ કરશે. એટલે એમાં કઈ ડરવાની જરૂર નથી કે કોઈ વસ્તુ પર વધારે પડતો બોજ વાલીઓ પર નાખી દેવામાં આવશે, એવું પણ નથી. જી દીપકભાઈ અને નરેશભાઈ, આપ બંને અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો આશા રાખીએ કે આ હાઈકોર્ટે જે નિર્ણય લીધો છે તે નિર્ણયને દરેક શાળા સમજે અને સમજીને જે ફી વધારો છે તે કરવામાં આવે તેવી આશા રાખીશું. રોકાઈશું એક બ્રેક માટે.